તો આવું લાલ ચટક રસાદાર અથાણું જોઈને જ મોઢામાં પાણી આવે છે ને, તો સ્વાદમાં પણ એવું જ છે. તો અત્યારે માર્કેટમાં લાલ મરચાં ખૂબ જ સરસ આવી રહ્યા છે. તો આજે કિચન સિરીઝમાં એવી 2 વાનગીઓ બનાવીશું જે આખું વર્ષ સાચવી શકાય. એક રસાદાર ગોળકેરી જેવું ખાટું મીઠું અથાણું બનાવીશું અને બીજી ચટણી બનાવીશું જે ભજીયા, ગાંઠિયા, પુડલા વગેરે સાથે ખાઈ શકાય. તો આ અથાણું અને ચટણી હજુ સુધી બનાવ્યા ના હોય ને તો એકવાર જરૂરથી બનાવજો. તો ચાલો શરૂ કરીએ. તો અહીં મેં 500 ગ્રામ લાલ ચટક એકદમ ફ્રેશ એવા મરચાં લીધા છે. તમે અહીં જોઈ શકો છો લાલ મરચું એકદમ શાઇની, કરટલી વગરનું, ગર્ભવાળું અને મરચાંનું ડીટ્યું લીલું છે. તો આવા મરચાંનો જ ઉપયોગ કરવો. તો પહેલાં આપણે અથાણું બનાવીશું. તો 250 ગ્રામ મરચાં લઈશું. એની સાથે બરોબર માત્રામાં 250 ગ્રામ જેવો કોલ્હાપુરી ગોળ લેવાનો છે. દેશી ગોળનો ઉપયોગ ના કરવો, નહીંતર અથાણું કાળું બનશે. તો અહીં આપણે 250 ગ્રામ ગોળ લીધો છે. એને નાના ટુકડામાં સમારી લેવાનો છે અથવા તો ખમણી લેવો. હવે સ્વાદ પ્રમાણે 1 ચમચી મીઠું અને 2 ચમચી કાશ્મીરી મરચું લેવાનું છે. લાલ મરચાં તીખા જ હોય છે એટલે માત્ર કલર માટે જ કાશ્મીરી મરચું વાપરવાનું છે. સાથે 3 ચમચી જેટલો આમચૂર પાવડર લઈશું. અથાણું ચટાકેદાર અને સ્વાદિષ્ટ બને એના માટે આમચૂર પાવડર તો ખાસ ઉમેરવો, જેથી ખાટું મીઠું લાગે. તો બાળકોને પણ એટલું જ ભાવે. તો બાળકો તમારા 1 રોટલીને બદલે 4 રોટલી ખાઈ જશે, એવું ટેસ્ટી બને છે. હવે અથાણાનો આપણે મસાલો બનાવી લઈએ. તો ગોળ કેરીની જેમ જ આપણે અહીં મસાલો કરવાનો છે. તો સૌપ્રથમ અહીં આપણે 2 ચમચી રાઈના કુરિયાને અધકચરા વાટી લેવાના છે. વાટવાથી અથાણામાં સરસ રીતે ભળી જશે અને રસો ઘાટો બનશે. તૈયાર અથાણામાં અધકચરા વાટીને જ ઉમેરતા હોય છે એટલે ટેક્સચર સરસ આવતું હોય છે. ત્યારબાદ 2 ચમચી મેથીના કુરિયાને પણ અધકચરા વાટી લેવાના છે. અહીં સાવ પાવડર ન થઈ જાય ને એનું ખાસ ધ્યાન રાખવાનું છે. આવું આપણે પીસાવવું જોઈએ. તો હવે મેથીના કુરિયાને પણ ડીશમાં ગોઠવી દઈશું. સાથે હવે લઈશું વરિયાળી. વરિયાળી ઓપ્શનલ છે પણ એનાથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અહીં આખી ઉમેરવી હોય તો આખી પણ ઉમેરી શકાય, પણ મેં થોડીક વાટી લીધી છે. હવે વરિયાળીને પણ કુરિયા ઉપર ગોઠવી દેવાની છે. સાથે 5 ચમચી હિંગ અને અડધી ચમચી હળદર ઉમેરીશું. હવે અડધો કપ જેવું તેલને ગરમ કરવાનું છે. અહીં મેં સનફ્લાવર ઓઇલ લીધું છે કારણ કે એમાં કોઈ પણ ફ્લેવર હોતી નથી. સિંગ તેલનો ઉપયોગ ના કરવો, નહીંતર અથાણું ખોરું થઈ જાય છે. લાંબો સમય સુધી સાચવવા માટે આ જ તેલનો ઉપયોગ કરવો. હવે તેલને ધુમાડા નીકળે ત્યાં સુધી ગરમ કરી ગેસને બંધ કરી દેવાનો છે. હવે થોડું ઘણું ઠરે ત્યારબાદ આપણે મસાલામાં ઉમેરીશું. ત્યાં સુધીમાં આપણે બધા મરચાંને કટ કરી લઈએ. તો સૌપ્રથમ ડીટ્યું કાઢી મરચાંના 2 ભાગ કરી લેવા અને વચમાં જે વેઈન અને બી હોય ને એ આપણે કાઢી લેવાના છે. તો બધા જ બી આપણે કાઢી લેવાના છે. આ મરચાં એકદમ તીખા હોય છે એટલે જો તમને એલર્જી હોય તો તમારે હાથમાં મોજા પહેરવા, નહીંતર તમને ખૂબ જ બળતરા થશે. તો મરચાં સુધારતી વખતે આ બાબતનું ખાસ ધ્યાન રાખવું. તો અહીં આપણે બધા મરચાંને નાના ટુકડામાં કટ કરી લેવાના છે. બને એટલા નાના ટુકડા કરવા એટલે અથાણાનો બગાડ ઓછો થાય. હવે અહીં મરચાં તૈયાર છે. તો સાથે તેલ ગરમ મૂક્યું હતું એ પણ થોડું ઘણું ઠરી ગયું છે. તો હિંગ ઉમેરી ચેક કરી લઈએ. તો જુઓ આપણે હિંગ ઉમેરતા એ સરસ સતળાઈ જાય છે. તો તેલને હવે મસાલામાં ઉમેરી દઈશું જેથી મસાલો એકદમ સારી રીતના સતળાઈ જાય. તેલ એટલું ગરમ હોવું જોઈએ કે તેલ ઉમેરતા મસાલો બળી પણ ન જવો જોઈએ અને કાચો પણ ન રહેવો જોઈએ. સરસ રીતના સતળાઈ જાય એટલે એની મેળે સુગંધ આવવા લાગે. તો અહીં બધું તેલ ના ઉમેરતા થોડુંક તેલ બાકી રાખીશું. હવે મસાલાને આપણે મિક્સ કરી લેવાનો છે. તેલ અહીં પ્રોપર ગરમ થયું છે એટલે મસાલાની એકદમ સરસ સુગંધ આવી રહી છે. હવે મસાલા સાથે મરચાં પણ તૈયાર છે. તો એક પેનમાં જે બાકી રહેલું તેલ છે એ ઉમેરી દેવાનું છે. આ તેલને આપણે ગરમ કરવાનું છે. ગેસની ફ્લેમ આપણે લો ટુ મીડિયમ જ રાખવાની છે. સાથે થોડીક એવી હિંગ ઉમેરીશું અને જે આપણે મસાલો સાતળ્યો છે એ ઉમેરી દેવાનો છે. મેં પહેલાં કીધું એમ ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ જ રાખવાની છે જેથી મસાલો ઉમેરતા બળી ન જાય. મસાલો સતળાવા લાગે અને થોડા ઘણા ફીણા ઉપર આવવા લાગે એટલે તરત જ આપણે ગોળ ઉમેરી દેવાનો છે. આપણે અહીં ગોળના નાના ટુકડા કર્યા હતા એટલે તરત જ એ પીગળવા લાગશે. ગોળ જેવો ઓગળી જાય એવા તરત જ આપણે આમચૂર પાવડર, મીઠું અને મરચું ઉમેરી દેવાનું છે. ગોળ ઉકળીને પાયો ન થવા લાગે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. એટલે જેવો ગોળ ઓગળે એટલે બધા મસાલા ઉમેરી દઈશું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું.
2 ચમચી કાશ્મીરી મરચું અને 3 ચમચી આમચૂર પાવડર ઉમેરીશું. હવે મરચાં પણ સાથે ઉમેરી દેવાના છે. હવે બધું સારી રીતના મિક્સ કરતા જવાનું છે. જેમ જેમ મરચાં ગરમ થતા જશે એમ એમાંથી પાણી છૂટતું જશે. આપણે અહીં મરચાં એકદમ ફ્રેશ લીધા હતા એટલે પાણીનો ભાગ તો હોવાનો જ. હવે જેમ મીઠું ભળતું જશે એમ મરચાંમાંથી પાણી છૂટતું જશે. તો ફ્રેન્ડ્સ, હવે તમે અહીં જોઈ શકો છો મરચાંમાંથી જેમ પાણી છૂટ્યું એમ રસો પતલો બની ગયો અને મરચાં પણ અંદર બફાતા જશે. તો હજુ આપણે આટલો રસો નથી રાખવાનો. આ રસાને આપણે ઉકાળવાનો છે. હવે કેટલો ઉકાળવાનો છે એ કેમ ખબર પડે? તો અહીં આપણે ગોળ ઉમેર્યો છે. તો ગોળની એક તારની ચાસણી થાય ત્યાં સુધી આપણે આ મરચાંને ઉકાળવાના છે. તો અત્યારે આ સ્ટેજ ઉપર થોડોક રસો ડીશમાં લઈ ચેક કરી લઈએ. તો જુઓ, અહીં એકદમ પતલો તાર બની રહ્યો છે. તો બસ હવે આ જ સ્ટેજ ઉપર ગેસને બંધ કરી દઈશું, કારણ કે હજુ ઠરશે પછી વધારે ઘટ બનશે. તો હવે અથાણું તૈયાર છે. તો પ્રોપર રીતના ઠરવા દેવાનું છે. ઠરી જાય પછી જુઓ, રસો એકદમ ઘટ બની ગયો છે, મરચાં પણ સરસ રીતના બફાઈ ગયા છે, સાથે તેલ પણ ઉપર આવી ગયું છે. એટલે હવે આ અથાણું તમે આખું વર્ષ સાચવી શકો છો. આખું વર્ષ સાચવવાનું હોય તો આટલું તેલ ઉમેરવું પડે, પરંતુ જો તમારે 2-3 મહિના જ રાખવાનું હોય અથાણું તો ઓછું તેલ ઉમેરો તો ચાલે. અહીં તમે જોઈ શકો છો ગોળની એક તારની ચાસણી પ્રોપર છે. તો હવે આ અથાણાને બરણીમાં ભરી લઈશું. તો આ અથાણું રોટલી, ભાખરી, પરોઠા સાથે ખૂબ જ સરસ લાગે છે. તમે પણ આ રીતે બનાવજો અને તમારો ફીડબેક અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો. અને હવે આપણે આખું વર્ષ સાચવી શકાય એવી એક ચટણી બનાવીશું. તો 250 ગ્રામ મરચાંમાંથી બી અને વેઈન કાઢી નાના ટુકડામાં સમારી લઈશું અને મિક્સરમાં લઈ લઈશું. સાથે સ્વાદ પ્રમાણે 1 ચમચી જેવું મીઠું ઉમેરી રહી છું. હવે આ મરચાંને આપણે મિક્સરમાં એકદમ ઝીણા વાટી લેવાના છે. અહીં મરચાં સરસ વટાઈ ગયા છે. તો પેનમાં ઉમેરી ગરમ કરીશું. આમાં ઘણો ખરો પાણીનો ભાગ છે. બસ આ પાણીનો ભાગ જ આપણે બાળવાનો છે. તો જેમ જેમ મિશ્રણ ગરમ થતું જશે એમ પાણી બળતું જશે. તો સાથે ખાંડ પણ ઉમેરી દઈશું. અહીં ઓલરેડી આપણે મીઠું તો ઉમેરી જ દીધું છે, પણ ખાંડ ઉમેરવાથી ખાંડનું પાણી થશે તો સાથે એ પણ બળતું જાય. તો અહીં 5 થી 7 ચમચી જેવી ખાંડ ઉમેરીશું. પછી તમને જેટલી મીઠી ભાવે એ પ્રમાણે તમે ઉમેરી શકો છો. આ ચટણી આપણે ખાટી મીઠી તીખી કરવાની છે, એટલે ગળાશ, ખટાશ અને મરચાં તીખા છે એટલે તીખી તો થવાની જ છે, એટલે એકદમ ચટપટી બને. તો ફ્રેન્ડ્સ, હવે અહીં આપણે બધું મિક્સ કરતા જવાનું છે. પણ મેં અહીં એક ભૂલ કરી. આ મિશ્રણ જ્યારે મેં પેનમાં ઉમેર્યું એ પહેલાં એને ગાળી લેવાની જરૂર છે. આમાં થોડા મરચાંના ટુકડા દેખાઈ રહ્યા છે. તો અત્યારે આ સ્ટેજ ઉપર હું ગેસ બંધ કરી દઉં છું અને આ મિશ્રણને ગરણીથી ગાળી લઉં છું, એટલે ચટણી એકદમ સ્મૂથ બને. તો જુઓ, મેં અહીં ગરણીથી આ ચટણીને ગાળી લીધી છે, એટલે છાલ કે જે મરચાંના મોટા ટુકડા હતા એ નીકળી ગયા છે અને ચટણી એકદમ સ્મૂથ બની ગઈ છે. હવે ચટણીમાં ખટાશ આવે એ માટે આપણે 1 લીંબુના રસને સાથે નીચવી લઈશું, એટલે એકદમ ટેસ્ટી બને. તો અહીં આપણે 1 લીંબુનો રસ નીચવી લેવાનો છે. તમારે માત્ર 10 થી 15 દિવસ સુધી ચટણી સાચવવી હોય તો આવી ચટણી તમે તૈયાર કરી શકો છો. પણ જો આખું વર્ષ સાચવવી હોય ને તો આમાંથી બધું મોઇસ્ચર તમારે બાળવું પડશે. પાણીનો ભાગ ના હોય ને એટલે ફૂગ ના આવે. તો ફ્રેન્ડ્સ, હવે બધું લગભગ મોઇસ્ચર બળી ગયું છે અને ચટણી ઘટ્ટ દેખાઈ રહી છે. તો બસ હવે આ જ સ્ટેજ ઉપર આપણે ગેસ બંધ કરી દઈશું. ઠરશે પછી વધારે ઘટ્ટ થશે, એકદમ જામ જેવી બની જશે. તો હવે ગેસ બંધ કરી ચટણીને ઠરવા દઈશું. તો જુઓ, ચટણી એકદમ ઠરી ગઈ છે. હવે આ ચટણી તમે આખું વર્ષ સાચવી શકો છો. હવે જ્યારે તમારે ભજીયા, પુડલા સાથે ખાવી હોય તો આ ચટણીમાં તમે માત્ર પાણી જ ભેળવો એટલે થોડી લિક્વિડ જેવી થઈ જશે. તો એવી રીતના તમે ચટણીને તૈયાર કરી શકો છો. આ ચટણીને ફ્રીઝમાં રાખવી જેથી કલર એવો ને એવો લાલ રહે. તો ફ્રેન્ડ્સ, અહીં અથાણું અને ચટણી બંને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમે તો લાઇક અને શેર કરજો. સાથે અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. અમારા ફેસબુક પેજને પણ લાઇક કરજો. તો ફરી મળીશું. ત્યાં સુધી આવજો.